આ જે 4 પ્રકારની મહાઘાટી છે, મુક્ષુને મોક્ષાર્થમાં આડ કરનાર છે. નરના રૂપમાં નારાયણને ઓળખવા, સાધન દશાવાળા સિદ્ધ દશાવાળા મુક્તને ઓળખવા, દેહને આત્મા પૃથક આત્મા રૂપે વર્તવું, માયિક પંચમાં આસક્તિ ટાળીને ભગવાન સંબંધી પંચ વિષય ગ્રહણ કરવા, પરમેશ્વરની કૃપા થાય ને તો બંધુ આ 4 પ્રકારની ઘાટી ઓળંગી શકાય છે. શાસ્ત્રમાં કહ્યું છે અને સાંઈ બાપાના આશીર્વાદમાં સાંઈ બાપા પણ સમજાવે છે, મુમુક્ષુ જીવને મોક્ષ ક્ષેત્રમાં આડ કરતી 4 ઘાટી છે. મુમુક્ષુ જીવને મોક્ષ ક્ષેત્રમાં ગતિ કરવી છે, આગળ નીકળવું છે, એમાં 4 ઘાટી છે. વિઘ્નના સ્થાન છે 4 અને બહુ મોટા મહાઘાટી છે, એને ઓળંગવી બહુ કાઠી છે. એ 4 ઘાટી કઈ તો સાંઈ બાપા કહે છે, પ્રથમ એ ઘાટી છે નરના રૂપમાં રહેલા નારાયણ, એને ઓળખવા મહાઘાટી છે. જ્યારે નારાયણ ભગવાન સ્વયં જીવોના મોક્ષને માટે, કલ્યાણને માટે, સુખને માટે મનુષ્ય જેવા થઈને મનુષ્ય લોકમાં આપણી મધ્ય પધારે, ત્યારે બંધુ એમની દરેક ચેષ્ટાઓ ક્રિયાઓ આપણા જેવી જ હોય. અને ઘણી વખત તો પ્રાકૃત મનુષ્ય જે કરતો હોય એ કરતાં પણ ડબલ એવા પ્રાકૃત ભાવ બતાવે. અને તે સમયે આમ નરના રૂપમાં નારાયણ જ્યારે નરના કલ્યાણ કરવા પધાર્યા હોય ત્યારે નારાયણ નર જેવું આચરણ કરે, ત્યારે એ નારાયણને ઓળખી કાઢવા બહુ ઘાટી છે, બહુ કાઠું કામ છે. બુદ્ધિશાળી પણ એમાં ગોથા ખાઈ જાય, શાસ્ત્ર વેદતા પણ ગોથા ખાઈ જાય. તો જેના પર પરમેશ્વરની કૃપા થાય ને બંધુ, એ જ બંધુ નરના રૂપમાં રહેલા નારાયણને યથાર્થ ઓળખી શકે છે. એક આ મોટી ઘાટી છે. બીજી ઘાટી છે સાધન દશાવાળા અને સિદ્ધ દશાવાળા મુક્ત પુરુષને ઓળખવા, એ પણ મોટી ઘાટી છે. સાધન દશાવાળા આખો જે ધ્યાન ભજન કથા વાર્તા કર્યા જ કરતા હોય, અને સિદ્ધ મુક્ત હોય એ અખંડ મૂર્તિમાં રાસતા હોય, એટલે એમની આ બધી ક્રિયાઓ બહુ દેખાય નહીં. એટલે સામાન્ય મોક્ષને એટલે આખો દિવસ મંડા પડ્યા હોય, બહુ મોટા છે, બહુ ભગવાનનું ભજન કરે છે, અને પેલા અખંડ મૂર્તિમાં રાસતા હોય, ખબર ન પડે. બાપાશ્રી દૃષ્ટાંત આપે છે કે ખેતરમાં પાણી માટે કૂવો ખોદતા હોય. શું કરતા હોય? ખેતી માટે પાણી જોઈએ એટલે કૂવો ખોદાતો હોય. ત્યારે બહુ જ ઘણા માણસો કામ કરતા હોય, ઘણી સાધન સામગ્રી હોય, અને ત્યાં જઈને પૂછીએ, ભાઈ પાણી મળશે પીવા? તો અમે બહારથી લાવીને પીએ છીએ, હજુ પાણી માટે પ્રયત્ન કરીએ છીએ. અને આવો ઉદ્ઘોષ બીજો કાંઈ ન હોય, અને એક મોટો કૂવો હોય, પાતાળિયો કૂવો હોય, ત્યાં જઈએ 2 લોટો સુધી પાણી પીવાય. કારણ કે સિદ્ધ કૂવો સિદ્ધ છે, અહીંયા પાણી ભરેલું છે.
પેલો કૂવો ખોદાય છે, ઘણું સાધન સામગ્રી છે, ઘણા માણસો કામ કરે છે, પણ અહીંયા પાણી પીવા મળે નહીં. અહીંયા કોઈ સાધન સામગ્રી નથી, કોઈ માણસો કામ કરતા નથી, તો પણ અહીંયા પાણી મળે, તૃષાની નિવૃત્તિ થાય, શાંતિ મળે. એમ સાધન દશાવાળા અને સિદ્ધ મુક્તને ઓળખવા મોટી ઘાટી છે. એ પણ બંધુ જેના પર પરમેશ્વરની કૃપા થાય ને એને જે ઓળખાણ થાય. આ ઘણું કરે, સાધન દશાવાળા છે, આ ભલે ન કરે પણ સિદ્ધ મુક્ત છે, આની પાસે બેઠા હોઈએ તો પણ અંતરમાં શાંતિ. શું? સિદ્ધ મુક્તનો આ પ્રભાવ છે. ત્રીજી ઘાટી છે, દેહ અને આત્મા, જીવાત્મા બંને જુદા છે. શું છે? બધા આપણે બોલીએ છીએ આ દેહને વિશે જીવાત્મા રહ્યો છે, એ સત્ય છે, સુખરૂપ છે, જ્ઞાનવાન છે, પ્રકાશમાન છે, દેહ નાશવંત છે, જળ છે, દુઃખરૂપ છે, બધા કહીએ છીએ. પણ દેહથી હું આત્મા પૃથક છું. દેહના સુખ દુઃખમાં લેવાય ન જવું, ન વર્તી શકાય. બહુ કાઠું કામ છે. આત્મા અજર છે, અમર છે, નથી મરતો, નથી જન્મતો, નથી કપાતો, નથી છડતો, ભીંજાતો નથી, ફૂંકાતો નથી, એ દુઃખી થતો નથી, સુખરૂપ છે, બધું કહીએ છીએ. તો પણ આ દેહના ભેગો એટલો ઓતપ્રોત થઈ ગયો છે. મરી ગયો બાપા. આ દેહને કંઈક કષ્ટ આવે કેટલા આકળ વેકળ થઈ જવાય છે. બોલો હાલો. કાંઈક દેહમાં સહેજ તાવ આવ્યો, કાંઈક કસર આવી, કાંઈક થયું તો કેટલા આકળ વ્યાકળ થઈ જવાય છે, વ્યાકુળ થઈ જવાય છે, દુઃખી થઈ જવાય છે. આ જે દેહ ને આત્મા પૃથક છે એ પ્રકારે વર્તવું બહુ મોટી ઘાટી છે. દેહ રૂપે જ વર્તાય છે. આપણે બધા દેહના સુખ દુઃખમાં જ લેવાઈ જવી છીએ. એ બંધુ દેહથી પૃથક આત્મા રૂપે વર્તવું મોટામાં મોટી ઘાટી છે. મોટાની કૃપા થાય ને, ભગવાનની ને મોટાની, તો બંધુ એમાં એટલી સ્થિતિ બંધાય, પૃથકતા વર્તાય. અને ચોથી ઘાટી છે, આ જીવને જેવી માયિક પંચ વિષયમાં આસક્તિ છે, એ માયિક પંચ વિષયમાંથી આસક્તિ તોડીને ભગવાન સંબંધી પંચ વિષય ગ્રહણ કરવાને આપણા મોટામાં મોટી ઘાટી છે. જો વિચારો બંધુ બધાય, આપણે સારું સારું ખાવાનું, પહેરવાનું, ઓઢવાનું, હરવાનું, ફરવાનું, કેટલું એમાં આપણે આસક્ત છીએ. કહો, દેહનો 24 કલાકનો, દિવસના 24 કલાકનો જે કંઈ વેપાર વ્યવહાર થાય છે, શા માટે થાય છે? આ સુખ માટે જ ને. દેહના સુખને માટે જ વ્યવહાર થાય છે બધો. અને એ માયિક સુખ માટે કેટલા સહેજ જોયું એવું ન મળે, ત્યાંથી જરૂર ન મળે, કેટલા આકળ વ્યાકળ થઈ છે. કેટલી બધી ગરમી છે, રહેવાતું નથી. ખાવાનું જે સ્વાદિષ્ટ છે ને એવું ના મળે, કેટલું થઈ જાય છે. અને ખાવાનું સારું બનાવવા માટે કેટલા પ્રયત્ન કરીએ, કેટલા પ્લાન ઘડીએ. ખાવાનું, પીવાનું, ઓઢવાનું, હરવાનું, ફરવાનું બધું જુઓ, કેટલી બધી એમાં આસક્તિ છે. આ એ તોડીને બંધુ ઇન્દ્રિયોને વિષય વગર તો ચાલશે નહીં. ઇન્દ્રિયોને વિષય વગર ચાલશે નહીં, કારણ કે વિષયની વૃત્તિ છે, જીવન છે. જેમાં દેહને ખોરાક વગર ના હાલે, હવા પાણી વગર ના હાલે, જોઈએ જ ને.
એમ ઇન્દ્રિયોને વિષય તો જોઈશે જ, પણ માઇક વિષયમાં જે આસક્તિ છે એ ટાળીને એ પાંચેય જ્ઞાન ઇન્દ્રિયોને ભગવાન સંબંધી પંચ વિષયમાં જોડવાની છે. બહુ કાઠું કામ છે બંધુઓ. હું વાત કરું છું, આપણે બધા સાંભળીએ છીએ, પણ આ વર્તવું બહુ કાઠું છે. આ જે 4 પ્રકારની મહાઘાટી છે, મુક્ષુને મોક્ષાર્થીમાં આડ કરનાર છે. નરના રૂપમાં નારાયણને ઓળખવા, સાધન દશાવાળા અસિદ્ધ દશાવાળા મુક્તને ઓળખવા, દેહને આત્મા પૃથક આત્મા રૂપે વર્તવું, માયિક પંચમાં આસક્તિ ટાળીને ભગવાન સંબંધી પંચ વિષય ગ્રહણ કરવા, પરમેશ્વરની કૃપા થાય ને તો બંધુ આ 4 પ્રકારની ઘાટી ઓળંગી શકાય છે.